नमस्कार विद्यार्थी मित्रों, डीसी जनरेटर मल्टीपल चॉइस क्वेश्चन पार्ट वन ना अभ्यास पछी आज आपणे जोईशु डीसी जनरेटर मल्टीपल चॉइस क्वेश्चन पार्ट टू। तो मित्रों, आज आपणे बाकीना प्रश्न विषयनो अभ्यास करीशु। प्रश्न नंबर 29 छे, विच मटीरियल इज यूज टू मेक ब्रश इन जनरेटर। जनरेटरना ब्रश बनावा माटे कया मटीरियलनो उपयोग करवामां आवे छे? तो जवाब छे बी फॉर बॉम्बे, कार्बन एंड ग्रेफाइट। कार्बन और ग्रेफाइट नो आपने उपयोग करिए छे ब्रश बनावा माटे। प्रश्न नंबर 30, वाई डीसी जनरेटर आर लूजिंग देर रेसिड्युअल मैग्नेटिज्म। डीसी जनरेटर पोतानु अवशेष चुंबकत्व शा माटे गुमावी दे छे? तो जवाब छे आनो डी फॉर दिल्ली, चेन्ज ऑफ डायरेक्शन ऑफ रोटेशन वेरी ऑफन। तेना फरवानी दिशा वारंवार बदलाया करती होवाना लीधे ते पोतानो अवशेष चुंबकत्व गुमावी दे छे। प्रश्न नंबर 31 छे, हाउ डज द मैग्नेटिक सर्किट कम्प्लीट थ्रू द योक एंड पोल्स इन ए जनरेटर। जनरेटरनी अंदर योक अने पोलना माध्यमथी चुंबकीय सर्किट केवी रीते पूर्ण थाय छे? तो जवाब छे बी फॉर बॉम्बे, आर्मेचर कोर। प्रश्न नंबर 32, वाई द टर्मिनल वोल्टेज डिक्रीज इफ लोड इंक्रीज इन डीसी जनरेटर। तो डीसी जनरेटर नी अंदर लोड वधारवामां आवे त्यारे टर्मिनल वोल्टेज में घटाड़ो शा माटे थाय छे? तो जवाब छे आनो ए फॉर अमदावाद, बिकॉज ऑफ आर्मेचर रिएक्शन इफेक्ट। आर्मेचर रिएक्शन नी खामीना कारण। Which type of DC generator is used for long distance distribution line? लांबा अंतरनी distribution लाइनों माटे कया प्रकारनू generator वापरवामां आवे छे, एटले के उपयोग करवामां आवे छे? तो जवाब छे D for Delhi, cumulative compound generator। 34 नंबर, which method is used to improve the insulation resistance in DC generator? DC generator मां इन्स्युलेशनना अवरोधमां सुधारवा माटे एने बेहतर करवा माटे कई मेथड एटले के कई पद्धति वापरवामां आवे छे? तो जवाब छे डी फॉर दिल्ली, ब्लोइंग हॉट एर इन टू द मशीन ड्यूरिंग मेंटेनंस। एटले मशीनना समारकाम वक्ते तेमां गरम हवा दाखल करीने। 35 नंबर, विच टाइप ऑफ डीसी जनरेटर वर्क्स इन एब्सेंस ऑफ रेसिड्युअल मैग्नेटिज्म। कया प्रकारनू जनरेटर अवशेष चुंबकनी गैरहाजरीनी अंदर काम करे छे, एटले के अवशेष चुंबक न होय तो पण ते काम करे छे? तो जवाब छे आनो डी फॉर दिल्ली, सेपरेटली एक्साइटेड जनरेटर। 36 नंबर, विच टाइप ऑफ डीसी जनरेटर इज यूज फॉर आर्क वेल्डिंग। आर्क वेल्डिंग माटे कया प्रकारनू डीसी जनरेटर वापरवामां आवे छे? जवाब छे सी, डिफरेंशियल कंपाउंड जनरेटर। 37 नंबर, व्हाट इज द प्रॉपर्टी ऑफ वेव वाइंडिंग इन डीसी जनरेटर। डीसी जनरेटर नी अंदर वेव वाइंडिंग नो एनी विशेषता शू छे? बराबर के वेव वाइंडिंग जे छे तो एनी विशेषता शू छे? जवाब छे सी, लो करंट अने हाई वोल्टेज माटे। जो तमारे लेफ्ट वाइंडिंग होत तो ए तमारो पाछो हाई करंट अने लो वोल्टेज माटे आपने एने वापरी शकत। એટલે લેપ અને વેવ વાઇન્ડિંગ યાદ રાખવાનું, વેવ વાઇન્ડિંગ સિરીઝ માટે છે અને લેપ વાઇન્ડિંગ પેરેલલ માટે છે। 38 નંબર છે, વોટ ઇઝ ધ પર્પઝ ઓફ રેઝિસ્ટન્સ વાયર યુઝ ઇન ધ કોમ્યુટેટર કનેક્શન ઇન ડીસી જનરેટર। ડીસી જનરેટરમાં કોમ્યુટેટરના કનેક્શન માટે ઉપયોગમાં લીધેલ રેઝિસ્ટન્સ વાયરનો હેતુ એટલે કે એનો ઉદ્દેશ્ય શું છે? તો જવાબ છે સ્મૂથ રિવર્સલ ઓફ કરંટ ડાયરેક્શન, એટલે કરંટની દિશાને સહેલાઈથી રિવર્સ કરવા માટે। વાય સોલિડ પોલ શૂઝ આર યુઝ ઇન ડીસી જનરેટર। ડીસી જનરેટરની અંદર સોલિડ પોલ શૂ શા માટે ઉપયોગમાં લેવામાં આવે છે? તો જવાબ છે ડી, ટુ રિડ્યુસ ધ રિલક્ટન્સ ઓફ મેગ્નેટિક પાથ, મેગ્નેટિક પાથના રિલક્ટન્સને ઓછો કરવા માટે। 40 નંબર છે, વિચ મેટલ ઇઝ યુઝ टू मेक लार्ज कैपेसिटी डीसी जनरेटर योक।
मोटी कैपेसिटी ना डीसी जनरेटर ना योक बनावा माटे कई धातु वापरवामां आवे छे? तो जवाब छे डी, रोल्ड स्टील। 41 नंबर, व्हाट इज द फंक्शन ऑफ स्प्लिट रिंग्स इन डीसी जनरेटर? तो आपने अगाउ जो ये प्रमाणे के करंट जे छे, करंट ने यूनिडायरेक्शनली कलेक्ट करवा माटे, ए रीतना आमां जवाब छे बी फॉर बॉम्बे, मैक्स आउटपुट इन द यूनिडायरेक्शन। 42 नंबर, विच टाइप ऑफ वोल्टेज इज इंड्यूस डायनेमिकली इन ए डीसी जनरेटर? डीसी जनरेटर नी अंदर कया प्रकारना वोल्टेज डायनेमिकली रीते उत्पन्न थाय छे? तो जवाब छे सी फॉर चेन्नई, ऑल्टरनेटिंग वोल्टेज। एटले कि डीसी जनरेटरना आर्मेचरमां तो एसी वोल्टेज ज उत्पन्न थाय छे, पण कॉम्युटेटरना लीधे एसी सप्लाय जे छे एनुं डीसी सप्लायमां रूपांतर थई जाय छे अने आपणने आउटपुटमां डीसी सप्लाय मळतो होय छे। 43 નંબર, વોટ ઇઝ ધ પર્પઝ ઓફ સ્લોટ માર્ક એઝ એક્સ? તો આકૃતિમાં જે એક્સ માર્કિંગ વાળો જે સ્લોટ છે, ખાંચો છે, એનો ઉદ્દેશ શું છે? તો જવાબ છે એ, ટુ ફિક્સ ધ કી વે, એટલે કે કી વેને, કી જે આવે ને, કી વે મશીનની કી આવે એને ફિક્સ કરવા માટે। 44 નંબર, વોટ ઇઝ ધ પર્પઝ ઓફ ફિલ્ડ કોઇલ્સ ઇન એ ડીસી જનરેટર? ડીસી જનરેટરની અંદર ફિલ્ડ કોઇલનો હેતુ એટલે કે એનો પર્પઝ શું છે? તો જવાબ છે સી, ટુ મેગ્નેટાઇઝ ધ પોલ્સ ટુ પ્રોડ્યુસ કોઇલ ફ્લક્સ। 45 નંબર, વિચ મેટલ ઇઝ યુઝ ટુ મેક પોલ કોર ઓફ લાર્જ ડીસી જનરેટર મશીન? મોટા ડીસી જનરેટર મશીનની પોલની કોર કઈ ધાતુમાંથી બનાવવામાં આવે છે? તો જવાબ છે આનો સી ફોર ચેન્નાઈ, કાસ્ટ સ્ટીલ। 46 નંબર, વાય ધ પોલ કોર સ્ટેમ્પિંગ્સ આર લેમિનેટેડ ઇન ડીસી જનરેટર? ડીસી જનરેટરમાં પોલ કોર સ્ટેમ્પિંગ શા માટે લેમિનેટેડ હોય છે? તો જવાબ છે ડી, રિડ્યુસ ધ એડી કરંટ લોસ, એડી કરંટ લોસને ઓછો કરવા માટે। 47 નંબર, વિચ ટાઈપ ઓફ ડીસી જનરેટર ઇઝ યુઝ ફોર ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રોસેસ? ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા માટે કયા પ્રકારનું ડીસી જનરેટર વાપરવામાં આવે છે? તો જવાબ છે એ ફોર અમદાવાદ, શન્ટ જનરેટર। 48 નંબર છે, વોટ ઇઝ ધ પર્પઝ ઓફ કોમ્પેન્સેટિંગ વાઇન્ડિંગ ઇન ડીસી જનરેટર? ડીસી જનરેટરમાં કોમ્પેન્સેટિંગ વાઇન્ડિંગનો હેતુ શું છે? તો જવાબ છે સી ફોર ચેન્નાઈ, ન્યુટ્રલાઇઝ ધ ડીમેગ્નેટાઇઝિંગ ઇફેક્ટ। બરાબર, એટલે કે ડીમેગ્નેટાઇઝિંગ ઇફેક્ટ છે એને ન્યુટ્રલાઇઝ કરવા માટે। 49 નંબર, વોટ ઇઝ ધ ઇફેક્ટ ઇફ ધ સન્ટ ફિલ્ડ રેઝિસ્ટન્સ ઇઝ એબવ ક્રિટિકલ રેઝિસ્ટન્સ વેલ્યુ ઇન એ ડીસી જનરેટર? ડીસી જનરેટરની અંદર સન્ટ ફિલ્ડનો અવરોધ જો ક્રિટિકલ રેઝિસ્ટન્સની કિંમત કરતાં વધારે હોય તો શું પ્રભાવ પડશે, એટલે કે શું અસર થશે? તો જવાબ છે આનો સી ફોર ચેન્નાઈ, જનરેટર ફેલ્સ ટુ બિલ્ડ અપ વોલ્ટેજ, એટલે જનરેટર વોલ્ટેજ ઉત્પન્ન કરી શકશે નહીં। 50 નંબર, વોટ ઇઝ ધ ઇફેક્ટ ઓફ આર્મેચર રિએક્શન ઇન ડીસી જનરેટર? ડીસી જનરેટરમાં આર્મેચર રિએક્શન જે છે એના લીધે શું પ્રભાવ પડે છે, શું અસર થાય છે? તો જવાબ છે બી ફોર બોમ્બે, આઉટપુટ વોલ્ટેજ ડિક્રીઝ, આઉટપુટ વોલ્ટેજમાં ઘટાડો થશે। કેલ્ક્યુલેટ ધ ઇએમએફ જનરેટેડ ઇન એ ફોર પોલ ડીસી જનરેટર વિથ સિમ્પ્લેક્સ વેવ વાઉન્ડ આર્મેચર હેઝ 1020 કન્ડક્ટર્સ એન્ડ ડ્રીવન એટ એ સ્પીડ ઓફ 1500 આરપીએમ, ધ ફ્લક્સ પર પોલ ઇઝ 0.007 વેબર્સ। સિમ્પ્લેક્સ વેવ વાઉન્ડ આર્મેચરની સાથે એક ચાર પોલ ડીસી જનરેટરમાં 1020 વાહકો છે। જો તે 1500 આરપીએમની ગતિથી ફરતું હોય અને તેનો ફ્લક્સ પર પોલ 0.007 વેબર હોય તો ઉત્પન્ન થતા ઇએમએફની ગણતરી કરો। તો મિત્રો, આની ગણતરી અહીંયા બતાવેલી છે અને જવાબ છે આનો સી ફોર ચેન્નાઈ, 357 વોલ્ટ। 52 નંબર, હાઉ ધ ઇફેક્ટ ઓફ આર્મેચર રિએક્શન કેન બી ન્યુટ્રલાઇઝ ઇન લાર્જ ડીસી જનરેટર? મોટા ડીસી જનરેટરની અંદર આર્મેચર રિએક્શનની અસરને કેવી રીતે ન્યુટ્રલાઇઝ કરવામાં આવે છે? તો જવાબ છે એ, યુઝિંગ કોમ્પેન્સેટિંગ વાઇન્ડિંગ, કોમ્પેન્સેટિંગ વાઇન્ડિંગની
वाइंडिंग नो उपयोग करीने तमे आमा उत्पन्न थता आर्मेचर रिएक्शन नी असर ने बे असर करी सको छो। व्हाट इज द इफेक्ट इन डीसी जनरेटर इफ इट इज केप्ट आइडियल फॉर लॉन्ग टाइम। एक डीसी जनरेटर ने लांबा समय सुधी बंद राखवामां आवे तो तेमां शुं असर थशे? तो जवाब छे लूजीज इट्स रेसिडियल मैग्नेटिजम, એટલે તે પોતાનું અવશેષ ચુંબકત્વ ગુમાવી દેશે। ત્યારબાદ છે 54 નંબર, કેલ્ક્યુલેટ ધ ઇન્ડ્યુસ ઇએમએફ ઓફ એ ફોર પોલ ડાયનેમો હેવિંગ 1000 આરપીએમ લેપ વાઉન્ડ એન્ડ ટોટલ નંબર ઓફ કન્ડક્ટર્સ ઇઝ 600, ધ ફ્લક્સ પર પોલ ઇઝ 0.064, એટલે કે 64 વેબર। તો એવું કહે છે કે એક ડીસી જનરેટર કે જેની અંદર ચાર પોલ છે અને 1000 આરપીએમ આપેલા છે, એનું આર્મેચર લેપ વાઉન્ડ કરેલું છે, વાહકોની સંખ્યા 600 છે અને ફ્લક્સ પર પોલ 0.064 વેબર આપેલા છે, તો આમાં ઉત્પન્ન થતા ઇએમએફની ગણતરી કરો। તો મિત્રો આમાં પણ તમે ઈ બરાબર 5 ZNP/60 × A આ સૂત્રનો ઉપયોગ કરી અને ગણતરી કરી શકો છો। આનો જવાબ આવશે 640 વોલ્ટ, અને જે અહીંયા હું એ તમને બતાવેલો છે। 55 નંબર, વોટ ઇઝ ધ ઇફેક્ટ ઓન ઇન્ડ્યુસ ઇએમએફ ઈ ધ મેઇન ફિલ્ડ ફ્લક્સ ગેટ ડિસ્ટોર્ટેડ ઇન ડીસી જનરેટર। એક ડીસી જનરેટરના ડીસી જનરેટર જે છે એના મુખ્ય ફિલ્ડનો ફ્લક્સ એ પ્રભાવિત થાય છે, વિકૃત થાય છે, ત્યારે ઉત્પન્ન થતા ઇએમએફ પર શું અસર પડે છે? તો જવાબ છે આનો બી ફોર બોમ્બે, ઇન્ડ્યુસ ઇએમએફ ડિક્રીઝ, એનો ઇએમએફ ઓછા ઉત્પન્ન થશે, ઘટી જશે। અને 56 નંબર છે, વોટ ઇઝ ધ કોઝ ફોર હેવી સ્પાર્કિંગ ઇન બ્રશિસ ઓફ ડીસી જનરેટર। ડીસી જનરેટરના બ્રશમાં ભારે માત્રામાં સ્પાર્કિંગ થવાનું કારણ શું હોઈ શકે? તો જવાબ છે સી ફોર ચેન્નાઈ, MNA એટલે કે મેગ્નેટિક ન્યુટ્રલ એક્સિસ અને જ્યોમેટ્રિકલ ન્યુટ્રલ એક્સિસની પોઝિશન ચેન્જ, એની પોઝિશન બદલાશે ત્યારે બ્રશ પર વધારે પ્રમાણમાં સ્પાર્કિંગ ઉત્પન્ન થશે। તો મિત્રો હું આશા રાખું છું કે આપણે આ વિડીયો પસંદ આવ્યો હશે, અને જો તમને પસંદ આવે તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો। ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો મિત્રો સબસ્ક્રાઇબના બટનને દબાવી દેજો। ઓકે, આભાર મિત્રો।